જો તમારું બાળક મોઢું ખુલ્લું રાખીને સૂય છે તો એનો ભણવામાં ફોકસ ઓછું થઈ શકે છે. જો પેરેન્ટ્સ, જે બાળકો મોઢું ખુલ્લું રાખીને સૂતા હોય છે એના નાકની પાછળ મસા એટલે કે એડિનોઇડ્સ હોઈ શકે છે, જે નાકની શ્વાસ લેવાનો રસ્તો બ્લોક કરે છે. જો તમારું બાળક મોઢું ખુલ્લું રાખીને સૂતું હોય તો એની ઊંઘ ખરાબ થાય છે, દિવસ દરમિયાન એને ઊંઘમાં રહે છે, ભણવામાં ફોકસ નથી રહેતું. આ બધી તકલીફો થઈ શકે છે. જો તમારું બાળક પર રાતના આવું કરે છે તો એના માટે ENT સર્જનની મુલાકાત જરૂરથી લેવી.